પાછા હાલો મારા હસડાવા હાલો શાયર ને જઈ મનાવી પણ દો હાથોની કરી કરજોડ પણ દો હાથોની કરી જોડ મારા વિહા મારી જ્યાં બેઠા રૂડા લાગશું જ્યાં બેઠા રૂડા લાગશું સરોવરની પાલ આપણા વડવાની દીવી બની જાય સરોવરની પાળ બની જાય હાલો હંસડા સાઈને જઈ મનાવી રમેશ ભુવા જોશી બાપા નથી સાંભળતા પણ છતાં અહીંયા બિહાડો કામ શેલી પાસે હવે આ દેવીના દર્શન થાય ન થાય હવે તો આવા જોશીડા ન મળે એને ભુવા જેથી આ પેઢીનું મંડાણ માંડ્યું તેથી મારા બાપ ભૂમિડા જોશેની દીવી જોતા પણ તઈએ મારા બાપ હુરિયની દીવી કુંદરી ઘોણે રાખડો લઈને આવી ઊભી રહી ગઈ છે હાલ ને મારા રમેશિયા આજ જ્યાં મારી દેવી મારા બાપ કલાની દેવી આવી ઊભી રહી ગઈ મારી દેવીને આંબોરો સો અહીંયા નતા સંદર્ભમાં નથી શરીર મારા બાપ વસુ બાપાની વસ્તી નિરાધાર થઈને આવી તેથી એક બોલી બતાવી છે મારા બાપ કલાલની દેવીએ કીધું કે મારી વસ્તી એક માળાના મનકા થઈ એક માળાના મોતીડા બની કાસા દોરનો ત્રાગ લાવી એક દી એક મોતીના માળા બની જાય છે એક મોતીડાના માળા બની કાસા દોરનો ત્રાગ લાવી એની માળા બનાવી દો અને જોગપતિ તો તમારો તાર તૂટવા દઉં ને એવડો દોર કાસો હોય પણ મારી વસ્તીનો દોર પાકો તો જો તૂટવા દઉં ને જગતની માલિકા બાપના દીકરા ભાઈઓનો ભાવ રાખજો આ જગ્યામાં એક હુરિયાની દેવી જો આપે આવીને ઊભી ન રહી જાવ ને તેથી મને મારનારી દેવીને ખોટ રાખી જાય મારી નાય પણ તૈયાર
મારી ખોડી રાયના હોકારની દેવી મારા દાદા માનવની દેવી આવી સતયુગની વાત છે મારી ના અમારા ઉગરીજા કોની માલપા મારા બાપ માનન મારી માં હરખોઈ આ દેવી હાટો થઈ જેને બહુ દુઃખ જોયા જેને બહુ દુઃખ જોયા મારી નાથ જેને કાયાની માલપા ખાલ પાડી દીધી મારી નાથ એમને દેવી નો મળે એ વડવાના શું વખાણ કરું અમારા ઉગરીજા કોણમાં મારા બાપ માન મારી માં હરખોઈએ પોતાની વસ્તી હાટું થઈ કાશીની બજારની માલપા બેસાય જેમ રાજા હરિશ્ચંદ્ર તારામતી પુત્ર નામ રોહિત કાશીની બજારની માલપા બેસાઈ ગયા ને એ મારા બાપ માનન મારી માં હરખોઈએ દેવી હાટું થઈ બહુ રહ્યા છે કે મારી હાથ ને હાથા તો વર્ષ અમે તારી ભક્તિ કરી દર વર્ષે દેવીને જમાડે મારા દાદા માનન ઘરની માલપા હોય ન હોય માગી ભીખી કાળી મજૂરી કરી મારો બાપ માનન 12 મહિને 100 મહિને દેવીને જમાડે કાશીની માલપા કણેક લાવી મારી માં વડી બેસની મારી માં મોંઘી રૂપાણ દેવીને જમાડે મળી કાશીની માલપા કણેક લાવી અમે તને શું દઈ અને તઈએ મારી નાયક પાસ પાસે બેઠી છે આવો સમય છે દેવીને મુઠ્ઠી કણકો દેવા બેઠા તઈ મારા બાપ માનના મુખે દેવી એવી ભીરી ગઈ સનામામાં ખમા મારી નાયક ખમા મારી વસ્તીને રાજી ખમા તેદી અઢી રોજ નાય મારી નાય હતી ને આવી અઢી રોજ મારી નાય હતી ને એને કીધું મળે અમને નાયને ખમા કીધી ઈ તો હાસ પણ તારી વસ્તીને ખમા કીધી ક્યાં તારી વસ્તી પડવા દેતી નહીં તારા બાદશાહ ભોય પડવા દેતી નહીં તારું બાજુ ભોય પડવા દેતી નહીં સતી ના શબ્દ જાય નહીં જોગી ના વચન જાય નહીં મદરી રાતે 4 વાગ્યાનો સમય બની ગયો મારા બાપ માનના પાસે આવી વિરી ખમા મારી નાયક ખમા મારી વસ્તીને જાજી ખમા તેદી મારી નાયક હતી ને તેદી મારી નાયકે ઢબકો કર્યો મળી અમને નાયકે ખમા કીધી હાસી મારો બાપ માનને તો એકનો એક છે તારી વસ્તી ક્યાં છે તમારા બાપ માનના ભાઈ આવી કમા મારી ના એક દી 9 મહિના નામા ધારી જો હુડિયો નો દઉં ને એટલે મારા માનાની દેવીનો ખાતો ખોટો થઈ જાય મારી નાય
ભુવાના મખની માલમાંથી શબ્દ નીકળી જાય પણ પાળવાળ તો દેવી ને ભુવો તો બોલી જાય પછી ભુવાને વિચાર થાય આજ મારી દેવી બોલી હાસો છે કદાચ હાસો પડશે હમણાં 4 વાગ્યાનો સમય બનશે દીવ ઉગશે અને મારી નાયત વાતો કરશે તઈએ માનન દાદા મારી માં રખોઈ 4 વાગ્યાનો સમય બની ગયો મારી નાયત જપી ગઈ માનન દાદા બોલે હાલ હરખોડી આ દેવીના સદરવા સાપકા ભેગા કરી લે આ દેવીનો બસકો લઈ લે આ ઉગરીની દિજા મૂકી અને તારા દેવીનો બસકો રહ્યો ને તારા પિયરની માલ પર મૂકી આપણે વનવાસ લઈ લો હાલતા થઈ જા હાલતા હાલતા મધરાતનો સમય બની ગયો મારી નાત ચાર વાગ્યાનો સમય બની ગયો ગામના પાદર ભૂગી ગયા મારી નાત હોઈ ગઈ મારા દાદા માનણ મારી માં રખોઈ હાલી નીકળ્યા ત્યારે પાસે દેવી મારી માં વડી બેસરી રૂપની મોજી બરુસી મારી માં સીધોઈ મેલડી આવી દરવાજે મારા માનના એ મારી અરખુડી દરવાજે મારું બાજુ હોય પડવા દઉં યગદી મારી નાચની માલપા બોલી અને બીજો બોલ મારી જાવ કે મારા નામનો સાડીઓ બાંધી દે પાસે જેવી આવી હવે વીરી હાલ હાલ મારા માનના મારી અરખુડી સુગામ ગામનો શિવાળો મૂકી ગયા જાવ આજે મારી દેવીની દિયામાં મારી નાચ ગીલા કરશે પણ ત્યારે મારા દાદા માનના પાસે આવી ઉભી રહી કે મારી હરખોડી તને વિશ્વાસ નથી ને કે મારી તું બોલીશો મારી નાચની મલમાં હવે તો 8 ને 7 વર્ષ થઈ ગયા અઢાણ આવી વેલા દીકરો થાય અરે મારી હરખોડી જા મારી હુરિયાની દેવીનું નિશાન મારી માનનાની દેવીનું કેવું નિશાન હજારો વર્ષથી ખોડી રાણ છે ને ઈ હજારો વર્ષથી ખોડી રાણ ફુગર ગાયો છૂટું બની ગઈ અડાને લીલો કપડું ઓઢાડી દો અને હવારે દીવ ઉગે અને હવા વેદના કદા હવા વેદના તો કરજા હવારે દીવ ઉગે ને હવા વેદના કરજા નો કાઢી દો અને મુખ્ય લાઈન માંથી જો લીલી નો બનાવી દો ને તો એમાં માનવાની દેવીને ખોટ લાગી જાય મારા દાદા કલાની દીવી મારા બાબા કલિયા લાગ વારની દીવી તરો ભાઈ કોઈ પરવા દેતી નહીં મરી ઈ વેળાએ તેની મારી નાચ હતી મારા બાપ કલાની દેવીને કીધું મળે અડાણે તો જમવા ઉતરીશો ને આ હજારો વર્ષથી ખોરી રાણ છે એ લીલી કરી દે એ મારી નાચ
આ હજારો વર્ષથી ખોરી રાંડી લીલી કરી દીધા હોય એટલું નહીં, પણ 9 મહિના નામાધારી જો હુરિયો નો દઉં ને એમાં માનાની દેવીને ખોટ લાગી જાય મારી નાચ. સહી મિત્રો, એ તો સદુખની વાત છે. આવા હાડા કદુકની માલિકા અટાણે હાઈ પરની દિજામાં મારા બાપ કલાલની દેવી જમાવું પણ મારા રમેશ ભુવા બેટા તારી વસ્તીની માલિકા આજ કોઈ મરેલા મળતા આવી જાય અટાણે મારો રમેશિયો મારી કલ્યાણી દેવીનું હૈયાનું હાડકું બની. પેલો પરસો મારા બાપ હુરિયાની દેવીએ હજારો વર્ષથી ખોરી રાયને લીલી કરી દીધી. દિન ચડતા માસ રહ્યા વર્ષે આસ રહ્યા સૂરજ ભૂલી સાઈબા જેના નામ રહ્યા વિષય 9 મહિના નામાધારી મારા દાદા હુરા દાદાનો જન્મ થાય. સના ભવા દેવી શું નથી કરતી. અમારા ઉગરીજા કુળમાં મેન વડવો મારા બાપ માનવ મારી માં એની કરતા ભક્તિ વધી કે મારા બાપ ભૂરા દાદાને 7 વર્ષની જયારે ઉંમર થઈ મારા બાપ હુરિયાની 7 વર્ષની ઉંમર થાય ગામની માલિકા એની જડાની રમતરમાં વાજાય મન નાચો. ગામની માલિકા ગામના છોકરા હારે ગેડી દડાની રમત રમવા જાય. મારા દાદા હુરા દાદા અને હુરા દાદાનો તેજ એવું હતું ને કે સાદા સુરતને શરમાવવું પડે. આવું દાદાનું જયારે સ્વરૂપ હતું અને ગામનો રાજા કડીનો મનાવલો કહેવાય. કેડી દરાની જયારે રમત જોવા જાય અને ગામના છોકરાઓ હારે મારા બાપ હુરિયો રમતા હતા અને ગેડી દળની રમત રમતા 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 અને કડીનો મનાવલો જ્યાં ઉભો હતો કડીના મલાવલાની માલિકા કપાળની માલિકા ધબાટ કરતો દડો લાગ્યો એવો દડો હાથમાં કેસ કરી લીધો કે આવો દડો કોને માર્યો, આવો દડો કેને માર્યો. ગામના છોકરા વાત કરી બાપુ કે આપણા ગામની માલિકા માનણ દાદા છે, માનવ દાદા વાઘરી એમનો દીકરો હુરિયો આ હુરિયાએ જે દડો માર્યો તમને કડીનો મલાવલો પોતે પેટનો વાંજ્યો વિચાર કરી લીધો કે આવો દીકરો આવો હુરિયો જો મારા રાજની મહેલમાં આવે અને મારા રાજની ગાદીમાંથી બેહે ને તમારી કડીનું રાજ ઘણું લાગે. તમારી કડીનું રાજ કડીના રાજની ગાદીએ આવો દીકરો બેસી જાય એ
એ મારા રાજનું એક દી નામ રોશન થઈ જાય મારી નાચો ત્યારે કડીનો મનાવલો બોલે કે બાપા આપણા રાજની મહેલમાં આવો દીકરો છે ને એને આપણા રાજની મહેલમાં લઈ ગયો હાલો લઈ લ્યો આ તો રાજા છે ભાઈ રાજા ધારે ને એમાં કોઈનું ન આવે કડીનો મલાવડો બોલે કે હુરિયાને લઈ લો આપણા રાજની મલપા ખબર રાજ કંસાની ભરાય હવામાન દારૂ ઘોડાય હવામાન કહુંબો ઘોડાય અને અંદોલ અંદોલી ભાગ આવે આવી ભરી સભાની મલપા આ હુરિયાને ગાદીએ બેહાડું તો મારા રાજની મલપા એમ થાય કે રાજનો વંશ છે જગતની મલપા મારા બાપ હુરિયા જેવો દીકરો હતો ને મારી માં રૂખી મારો બાપ માનનો વાત કરતા વાર લાગે દી ઉગ્યો અને હુરા દાદાને રાજની મલપા લઈ ગયા એ હુરિયા તારા મા બાપ ને તું આજથી ભૂલી જા અને હવે તારા મા બાપ ને ભૂલી જા તારા મારા રાજની મલપા તારે રહેવાનું છે મારો બાપ હુરિયો બોલે બાપુ અમે તો એક ગરીબ ઘરનો દીકરો છું હું ગરીબ ઘરનો દીકરો છું મારા બાપ હુરિયા એક સાખીની મલપા કીધું છે મલન નહીં મેં ઝૂંપડામાં અને ભલે પીરિયા શીખરિયા જી પણ નિસુ નિસુ નમી નહીં મેં ના જીવતા ગરીબ ઘરનો દીકરો બાબુ અમે ભલે ને ફેરીએ શીખરિયા ચીર ભલે ને રહીએ અમે ઝૂંપડામાં અને નિસુ નમીને અમે કોઈથી નો જીવતા પણ કડીનો મલાવડો હતો ને બહુ મગજનો ખૂડો હતો રાજની કંસારીની મલપા હુકમ કર્યો કે જાઓ આ છોકરાએ મારું અપમાન કરી નાખ્યું આ દીકરાએ મારું અપમાન કરી નાખ્યું હજારો વર્ષથી લેલા ને જમના આપણી તોપો છે ને તોપના મોરખે બાંધો અને તોપની મારી હવામાન દારૂ ભરી દો હવામાન દારૂ ભરી ગયો અને તોપ ફોડો આટલા હુરિયાને સુધી નાખે મારા બાપ મનાની જીવી એ મારી માલિક વિના પોગાડી જીવી જોજે મારી ગરીબી મળે આજ મારું રાગનું રતન લૂંટાઈ જાય છે એ મારું રાગનું રતન લૂંટાઈ જાય છે મારી આંધળાની આંખ લૂંટાઈ જાય છે એ મારી ઉંદરની દેવી મેલડી એવી ઊભી રહી ગઈ હાલ હાલ મારા ભૂરિયા તને તોપનો મોરખે બાંધ્યો છે ને પણ બેટા શેત રોવાનાની મારી પાસે એક રૂવાડું ખાડું થવા દઉં ને તેને મને માનાની દેવીનું ખાતું ખોટું થઈ જાય જા
થયે વાત કરતા વાર લાગે બાપ હવામાન દારૂ ભરી દીધો તોપની માલમાં હવામાન દારૂ ભર્યો અને જા તોપ છોડી હજી હાલમાં તમે જાઓ કડીની માલમાં અઢાને કડીના કાંગરા માથે બેઠી છે કડીના કાંગરા માથે બેઠી છે બરી ઉમદાની મેલડી જા તોપ છોડીને તા તોપની માલમાંથી પાણીના ફોહારા છૂટવા માંડ્યા અને ઓલી તોપ ફૂટી ઓલી તોપ ફૂટી મારા નામ માનનાની જીવી આવી ઊભી રહી ગઈ મારી નાચ મારા ખુડિયાના રોવાડા હામુ કોઈ જોવે મરી જોજો તારી વસ્તી માથે કોઈ લાગ માંડી દે જાઓ વસ્તી નો આવતી કોઈ રાવ આવીને એમ તો માંડી જાય અને તારી દુબળી વસ્તી માથે કદાચ લાગ માંડી જાય અને તારેથી જોયું જાણ્યું જાય દેવી બોલી હાલ હાલ મારા હુરિયા તારી હમો લાગ માંડ્યો છે ને બેટા હવારે દીપ ઉગે અને કડીનો મલાવડો બોલે હવામાન દારૂ ભરી દે તોપની માલપા અને જો તોપ અવળી ન ફોડું અને અડધી કડી જો ખાલી ન કરી નાખો તો તમારે ગાડી હાથેના સુવાગની દેવી મને ખોવાણી દેવીને ખોટ લાગી વાત કરતા વાર લાગે જા તો ફોડીને અવળી તો ફૂટી આ બધું અવળી અડધી કડી ખાલી કરી નાખી હજી હાલમાં આ અમારો ઇતિહાસના પાને દેવીનો ઇતિહાસ બોલે છે સનામનો તમે કડીની માલ પર જાઓ ગઢના કાંગડી જોવો અડધી કડી ખાંગડી ખાલી કરી નાખી દેવી પછી કડીનો મલાવડો બોલે કે આ તો કામણગારો હશે આ હુરિયો કામણગારો હશે અને અંધારી કોટની માલિબા પૂરી ગયો અંધારી કોટની માલિબા પૂરી ગયો વર્ષોથી આપણી કોટડીની માલિકા જાતે જાતના જનાવર છે
અને હોરિયાને પૂરી દે હવારે દીવ ઉગશે ને આ હોરિયાને ખાઈ દે કાસા કાસા. પણ દેવી શું નથી કરતી મારી નાય, પોતાની વસ્તી હાટો થઈ 2-5 દિવસ થઈ જાય, 3 દિવસ થઈ જાય અને પોતાનું બાળક ભૂખ્યું હોય ને જનેતા પોતાની માં પોતાના દીકરાની ખબર લેવા હાલી નીકળે ને એ મારા બાપ મારાની દેવી મારા બાપ હુરિયા પાસે આવી. મારા હુરિયા હજી અમારા ગરીજા કુળમાં અમારા ઇતિહાસના પાને આવા શબ્દો કહેવાય છે. ભવાભાઈ હવાસર હુખડીનો ભાતો કરી અને દેવી આવી ફેરી. મારા હુરિયા તારી દેવી આવી છે. મારા હુરિયા આટું એમ દેવીને બહુ દુઃખ પડ્યા, પણ દેવીને દુઃખ પડે હો. આપણા માણસને દુઃખ પડે પણ દેવીને દુઃખ પડે મારી નાય. પોતાની વસ્તી હાટો થાય, પોતાની જનતા માં જેમ બજારની મારી પાસે ભીખ માંગવા હાલી નીકળે એમ આપણા કળની દેવી પોતાની વસ્તી હાટો થઈને ભીખ માંગવા હાલી હવાસરનો ભાતો લઈ મારા બાપ હુરિયા હાટો હવાસરનો કુકડીનો ભાતો લઈ અને અધારી કોરડીની માલિપા આવીને વેરી કે હાલ હાલ મારા હુરિયા ખાઈ લે બેટા. તારી દેવી આવી, હું કલિયાની દેવી આવી ઊભી રહી ગઈ. અહીંયા હાઈ પર ને દિયામાં મારા બાપ કલિયાની દેવી આવી. મારા રમેશિયા બેટા મને વૈશાલ આહોડા પાડીશમાં તારો સર્જન બની જાવ, તારો ડોક્ટર બની જાવ, તારો ભુજાનું ભાતું બની જાવ. અઢાર મને બસુલેલી વસ્તી મને હોશિયાર વાહુડો પાડે છે. દવાખાને મલબા મારી વસ્તી રોવે છે, મારી વસ્તીની મલબા મોટી બીક છે. જે અટાણે મળી અમારી માથે દવાખાનું મોટું છે માટે સર્જન બની જાય. મારા બાપ હુરિયાની દેવી મારા દાદા માણની દેવી તો આવી ઉભી રહી ગઈ. શું મારી વસ્તી મને ભણો આચું વિશે જોજો, આચું ખોલી ખાઈ દે. અટાણે તારી વસ્તી રોવે છે. લાકડ કોને પગમાં પડી ગયો શું થયું? દેવી તો વિદેશ નો વળાવ્યો, દેવી તો પ્રદેશ નો પડીચો. મારી નાય જગતમાં કીધું કોઈને માયાનો બળ હોય, કોઈને બોલા ભાઈનો જોર હોય, કોઈને હારા હગાનું જોર હોય, જાયા દીકરાનું જોર હોય. પણ અહીંયા
દેવી પાસે કોઈની લાગબાગ ન આવે. રવાજો અમારી કલ્યાણની વસતી રવાજો મને હિમાલય બતાવીશો નહીં. મને મુકુડિયાની દેવી ને મને દાદા કલિયાની દેવી મને હિમાલય બતાવીશો. હાય બની દિજામાં મનની નો કરશો. મને રમેશિયા જેવું મને સદરનું જાડવું નહીં મળે. વારે વારે મારે રમલો કહેતો હતો કે મારે તારે કેવું હતું રમેશિયાને કહી લે. મારા આંખો મેળાના પારે રહે ને મારા બસલાને ખેતી દુઃખ બતાવતી નહીં મારા બાપની જેવી ભૂખ દેજે. મળે ભૂખ તરસ તો ભાગની વાત છે. ભૂખ તરસ છે ને તો અમે ભોગવી લઈશું, પણ અમારાથી દુઃખ નહીં જોવાય. પણ તૈયાર કુદલી જેમ ભલાકડો લે ને 100 મહિને એ હાય બની જેમાં બાર ભરખા વધુતા. મારા દાદા માલાની દેવી વધુતા. મારા દાદા કલાની દેવી બોલી રવા દો મારી વસ્તી રવા દો મનની નો કરીશું. આજ મારા બસુરાને એક થઈને બેહી જાવ. આજ હું કલાની દેવી કુદરી ઘોડે વલાકડો લઈ અને મારી વસ્તીના મનના માપ્યા પૂરા ન કરી દઉં. સદન પડ્યું જેમ સ્વર્ગમાં ઇન્દ્ર થકી વેચાય. પણ ઇન્દ્ર થકી વેસાતો હોય સદનનો કોક માલવી મળી જાય ને એના મોંઘા થાય બોલવાની ના. દેવીનું થાવું ને સનામાં દેવીનું થાવું હોય ને તો વાલા ભાઈઓ જાતા કરવા પડે, પોતાના દીકરા જાતા કરવા પડે, વાલું હગું જાતું કરવું પડે. આજે જવા અટાણા મારા બાપ કલાની દેવી જમવા ઉતરી છે. લાઈલા મારા સુખ્યા મનની નો કરશો આજ જમાયજી મન હુરિયાની દેવીને લાભ બનાવશો નહીં. તોડી લીધું ને મનની માલ પર મલકની માલ પર જોર આવી લીધું. ડોક્ટર પાસે જઈને ઉભા રહી પૈસા દઈ દીધા ડોક્ટર પાસે. છેલ્લે ક્યાં જવું પડે? આપણો સર્જન, આપણો ડોક્ટર, આપણો વગર નામનો વકીલ, આપણો સર્જન, આપણા વડવાની દેવી મારી નાય જેની માથે વીતી હોય ને હવે ભાઈ એને ખબર હોય. દુનિયાની મલ પર કીધું કે ઓલો પાટાનો બાંધવાનો પીડા શું જાણે. જેને દુઃખ જોયા હોય એને ખબર હોય મારા માન સલાવરના સલાવ. જેને દુઃખ જોયા વિશે નાય, જેના ઘરની મલ પર દવાખાનું આવ્યું છે, જેના ઘરની મલ પર માણસ વ્યાઈ ગયા છે, કોકને પૂછ્યું તો ખરા મારી નાયત ને કે તમારા ઘરની મલ પર કેવા ખાડા પડી ગયા છે. જમીનનો ખાડો બુરાઈ જાય મારી નાયત, પૈસાનો ખાડો બુરાઈ જાય પણ માણસના ખાડા ન બુરાય મારે વિરાલા. દેવી સિવાય તૂટી નાડું કોણ હાદે
મારા બાપ હુરિયા માનનાની દેવી સિવાય અરે દેવી હતો તૂટી નાડું હાદી દીધી છે મારા દેવી કોઈ ખાવાની ભૂખી નથી દેવી તો એક રતિની ભૂખી છે તો ભાઈ બાપની દેવીને ગતિ મળી જાય ને એક રતિ મળી જાય તો દેવીને ગઈ થાય મારો સુખિયા માથા દુઃખ ના જારવા મુજા પણ કરમની લાગી લલાઈ આમ જેને દેવો દોષ સુખિયા માથા દુઃખ ના જારવા મુજા પણ કરમને જેને લાલે લે કરમને જ્યારે લાગી હોય ને લાય આમાં કેને દેવું દોષ સુખિયા વાડી વાવીમાં દુખિયા ઉગ્યા છોડવા આપણા કર્મની હોય ને એ મારી નાચને નો કહેવાય ભાઈઓને નો કહેવાય પણ આપણા દુઃખની વાતો તો કોઈ કેવું દુખ્યું ઝાડવું મળી જાય તો બે ઘડી કોઈ કેવા ભાઈઓ હોય કોઈ મારી નાચ એના ખભે માથું નાખી બે ઘડી આપણા દુઃખની વાતો કરી લે મારી નાચ મારા બાપ મનનાની દેવી આવી ઉભી જાય બંધ થઈએ અટડે હવે અશોકભાઈ ના દીકરાને બીમારી થઈ એક સમયે આપની માલપા આણી નહીં ધરતીની માલપા ધાણી નહીં દવાખાને ફેર્યા કોઈ ડોક્ટર હાથ નો ચાલે જોરા વાળો જોશી કોઈ એમ નો કે હું ગેરંટી લઈશ પણ ગેરંટી તો ભલામણ આપણા વડવાની દેવી દે હો હાલના મારા યસોયા મરી જામા બેટા મારી કલિયાની દેવીને કીધી કાઢ એ માનાના વળતા મૂકી દે પણ દવાખાને મારી પાસે તારો સર્જન નો બની જાવ ને તે તમે ફૂરિયા માનાની દેવનું ખાતું ખોટું થઈ જાય બેટા દેવી શું નથી કરતી દેવી તો મારી નાક પલવારમાં પલમો બની જાય જોગરાવા જાવીને ત્યાં જોશી પાસે દેવી પલમો બની જાય કે પારકો પલો સામે નાની બુઆ પણ હાસા સાન દેવીને પૂછો ને તે દેવી કે મારી વસ્તીને મારે કેવું છે મારી તારે શું કેવું છે દેવી કઈ કેવા ઊભી થાય પણ જ્યારે આપણી દેવીને ખીધામાં મલપા ન હોય ભાઈઓને કયાની મલપા ન હોય ભુવાના રાની મલપા ન હોય ભુવો ના પાડે દેવી ના પાડે મારી નાચ ના પાડે દેવીના પગલામાં પગલું ન ભરશું દેવી જ્યાં ઉભા રાખે ભુવો જ્યાં ઉભા રાખે ને ઉભું રહેવું પડે પણ ભૈયા મારા દાદા માનાની દેવી મારા બાપ કલિયાની દેવી બોલી દાદા મારા શીખ્યા એક દી તારો સર્જન તારો ડોક્ટર નો બની જાવ અને ડોક્ટરના રિપોર્ટ જેથી ખોટા નો કરી નાખો ને તે તમારે ફુરિયાની દેવીનું ખાતું ખોટું થઈ જાય
પણ આવો કોઈ જોશીડા હોય એવી મારી નાય અટાણે હમણાં નરસિંહ બાબા બેઠા છે દેવીનું વાલું ચાલુ છે હવે શેલી પછડી છે હવે છેલ્લે દેવીના દર્શન થાય ન થાય એક સમય મારી પાવાની દેવી હિમાલય હાલી હતી ને પતઈ એને સોમીડો મળ્યો હવે હાય બની જીજામાં કોક આવો જોશીડો મળી જાય ને મારી ના બાપ હુરિયાની દેવીને તું થાય મન માનનાની દેવીને પરાગતિ મળે પણ તઈ મારી નાચ જતી હોય ભૂવો કેતો હોય કે મારી રવા દે જીવાડીને ઝઘડો કરી મારીને વાતો નહીં થાય તે કડીની દિજામાં મારા બાપ હુરિયા પાસે આવીને બેઠી મારા હુરિયા બીતો નહીં હો તારી વાહે તારી દેવી બેઠી છે અને એ સમયે મારા બાપ પૂરા માનની દેવી મારી માં હરખુના પોકારની દેવી બોલી એ સમયની માલપા મારા દાદા માના મારી માં હરખું ગામની માલપા ગામના છોકરા વિશેની વાત કરી કે દાદા તમને ખબર નથી તમારા એક ને ખુરિયાને ઓડો કલીનો મલાવડો લઈ ગયો એને તોપના મોરખે બાંધ્યો છે અંધારી કોરડીની માલપા પૂર્યો છે પણ છેલ્લો લાગ હવે તો છેલ્લો લાગ રહ્યો હવે દીવજો મારી બા મરખું ને મારા બાપ માનાને ખબર પડી કે મારી આંધળાની આંખ હતી ને હવે લૂંટાઈ જાય છે અમે પાછા પેટના વાંજ્યા બની જાય છે ધૂળના બાકડા ભરવા મંડા યા મારી દેવીને કોઈ મનાવો મારી દેવી હરાનો તમારો કરી ગઈ મારી દેવી માળે વઈ ગઈ ભલે અમે આના કરતા પેટના વાંજ્યા હતા ને બરોબર હતા તારા આવા દિવસો બતાવતા ને તો આવા દુઃખ નતો દેવા પણ કહીએ કુંદરી કોને વડાડો મારી હરખુડી મારા માનના મને ઓછીનો ટપરો મારો બહુ લાગી ગયો પણ મારો ખુરિયો તો એકનો એક પણ એકના અનેક ઝૂંપડા નો બનાવી દઉં અને ઉગરી જા કોલી મારી પાસે 52 વીઘાનો બગીચો નો બનાવું ને માનની દેવીને ખોટા બોલી કીધી જા મારી નાતો આ દુઃખની વાતો દેવીના વખાણ દેવીના શબ્દો વાત કરતા વાર લાગે છેલ્લો લાગ રહ્યો કડીનો મલાવડો બોલ્યો આપણા રાજની માલપા ગાંડી હાથન છે ઉગરીજા કોળમાં અહીંયા હાલમાં ગાંડી હાથાની કહેવાય ગાંડી હાથના સ્વાંગની દેવી આપણા રાજની માલપા ગાંડી હાથા લઈને અહીંયા હવામાન દારૂ પાઈ દે
અને ઓલા હુરિયાને હાકડી શેરીની માલ પર ઊભા રાખો. સેલો લાગ સેલી વેલા. હવે જવાનો સમય મા બાપનું મોઢું જોવા ન મળે, પોતાની નાતનું મોઢું જોવા નહીં મળે. મારા દાદા હુરિયાને એ હાકડી શેરીની માલતા ઉભા રાખ્યા. હવામાન દારૂ પાઈ અને હાથને ગાંડી કરી દીધી. ત્યારે ગાંડી હાથની મેલ પર સુવાંગ, ગાંડી હાથની મેલ પર વહાવ કરી ગઈ. મારી ગાંડી હાથના સુવાંગની દેવી ગાંડી હાથની મેલ પર વહાવ કરી ગઈ. ખમા ખમા મારા હુરિયા આવીને ઊભી રહી ગઈ કે આવા સોઘડીએ કદા મારી વસ્તી માથે કોઈ લાગ માંડી જાય અને લાગ્યનો લાગ દીધી પૂરો થવા દઉં અને ઉગરીની દિશામાં જો ગઢના કાંગરે કાંગરે તો ગાડીઓ માર નો મૂકી દઉં ને તો મને હુરિયાની જમીન મને ખોટ લાગી જાય. મને ના મને રૂપલાની દેવીને ટપોરો ન મરાય. આજ મારી કલિયાની વસ્તી માથે મારી રૂપલાની વસ્તી માથે કોઈ લાગ માંડી જાય અને મને હુરિયાની દેવીને ખબર પડે અને ભલામણ તો ડાબો ભોગ મોકલી તો જમણો ભોગ ઉપરવા દઉં ને તો મને માનાની દેવીનું ખાતું ખોટું થઈ જાય. મને જાય અરે મળે તું જમવા ઉતરીશ. મારી નાયત જોકો મળી ગઈ છે. આ પાસ પાછી મારી નાયત બેઠી છે હાઈ પની રિયામાં. તે તો એવો બોર્ડ માર્યા છે હાડા તન ઘડીના મણા બેઠા કે ઓલા ડોક્ટરના રિપોર્ટ ખોટા કરી નાખ્યા. આજ મારી કલિયાની વસ્તી મને હાથ પાડે, મને રૂપલાની દેવીને હાથ પાડે અને હુરિયાની દેવી તો મારી વસ્તીનો સર્જન નો બની જાવ, સર્જન ડોક્ટર નો બની જાવ. મને માનની દેવીને મને ખોટા બોલી કીધો. મને મળી કડીના મલાદા કોડની દેવી રે મારા દાદા હુરિયાની દેવી રે. એ ગાડી નવાજ બની ગઈ. મારા દાદા હુરા દાદાને હાથને પોતાની હુંડ માંથી લઈ અને હાથની અંબાણી માંથી બેહાડી દીધા. લલા લલા મારા હુરિયા લલા હાથમાં જડી જડી લલા તારા હાથની મલબા જેડી દરો લે બેટા અને ગઢના કાંગરાની મલબા ગઢના કાંગરા માથે તારી જેડી માડ અને એકદી ગઢના કાંગરા જો ભાગી નો ભૂકો ન કરું, કાંગરાને તો ભાઈ ભૂગો ન કરું તો મને મારનારી દેવી મને ઉદયની મેરડીને ખોટ લાગી જાય. મારી માર ખુઈ ના પોકારની દીવી
જય અમારા કટોણિયા કુળમાં મારી માં મીઠીની વારે જેમાં સિધોડી આવી ઊભી રહી ગઈ તેને એમાં અરખુની દેવી મારી ઉગતાની દેવી મેલડી આવી ઊભી રહી મારી કડીના જાપા વાળી કે કડીના જાપાની માલબા હુડિયા તો પૂજ અને કદાચ અડધી કડી તો ખાલી કરી નાખી પણ કડીના મલાવનો રાજ જો ભાંગીને ભૂગો ન કરું અને કડીની માલબા તો તને હારા તંદુર રાજ ન કરાવું તો મને માનની દેવી મને ઉગતાની મેલડીને ખોટ લાગી જાય જા બેટા અટના હાલમાં તમે કડીની માલબા જાઓ ખુરા દાદાની દેવીનો અમારો ઇતિહાસ એવો બોલે છે કે ખુરા દાદાની દેવી ઉગતાની મેલડીને અહમ ન ખવાય હારા તંદનું રાજ કરાયું મારા બાપ ખુરાને ત્યારે કડીનો મલાવડો મારા બાપ માનન મારી માં અરખીના પગની માલપા પડી ગયો અને ધૂળના બાકડા ભરવા મીડો માનન દાદા તમારી દેવીને કોઈ વાતે વાળો મારું રાજનું ખેદાન મેદાન કરી નાખ્યું પણ તઈ મારા બાપ માનન પાસે મારી ઉગતાની દેવી મેલડી મારા બાપ માનનની દેવી આવી ફેરી ગઈ કડીના મલાવડા હવે એક વાતે વળું કે તો તારા કુળની માલપા મને પૂજવા લે અને તારા રાજની માલપા મારી ઉગતાની મેલડીનું ગાદી માથે બેહણું કર અને સતાય જો કદાચ એનો હાગડો નો લઉં ને તો મને હુડિયાની દેવીનું ખાધું ખોટું થઈ જાય જા આ સમયે મળી અટના મારા બાપ રૂપલાની દેવી અટના ભાઈના ભાવની દેવી તું બેઠી છે હાય પરની દિયામાં મારા બાપ રૂપલા રૂડિયાની દેવી આવી ઊભી રહી ગઈ શું મારી વસ્તી મને નબળા ટપોરા મારો આ દિયામાં મારી નાચનો ભાગ્યો ભોય પડવા દો અર્ધો મારી વસ્તી માથે લાગ માંડી જાય અને રૂપલાની દેવી ટપોરો મારે હુરિયાની દેવી દો હાલા તને ડગલા વટવા દઉં ને તો મને મારનાની દેવી મને ખોટ લાગી જાય મારી ના ખાની પડવા દેવી નહીં મડી તારો ભાઈ ભોય પડવા દે તારી વસ્તી તો નો આવડી છે અડાના મારા બાપ કલાની દેવી 1,000 રૂપિયાની ઘોંગડી આપે છે શું ટપોરા મારો મતલબ ભાઈ તમારી નાઈટ નો ટપોરો તો ખાલી પડવા દો આ ધર્મ સેવા ધર્મ બોલ્યું બીજું બોલતો જેથી મારું સુખ દુઃખ નો સંગાતી
મારી દેવી બાપ દેવી કોઈની થઈ નથી થવાની નથી દીદી દિયામાં દેવીને પામવા વાળા દેવીને મનાવે એવા સંગના જાણવા બી આવી મરી ઓછી મુડીનો અશાબી મારો ન બાપાનો બાપ બની મરી ગઈ મળી અટાણે બાવન પાણીની સોપડી તો કલમનો વ્યવહાર નહીં બેઠે છે મારા બાપ હમીડા જુઠિયાની દેવી આ વસ્તી તારા ભરોસે આવી જાય પણ ભૂવો થવું ને કોઈ નાની વાત નથી ભૂવો 24 કુળમાં મારા બાપ જુઠિયા મારા બાપ હમીડા બાપ દીકરો જયારે શિકારે ગયા મારા બાપ હોમીડા ને હાકે ઉભા જયારે વાડો કહીને આવ્યા અને હાકે જનાવર હાલ્યું નહીં પછી પોતાના દીકરાને ખરાબ દેવાય જો નાની ભુવા કે ભુવા દરજાનો માણસ હોય ને વિચાર કરવો પડે બોલવામાં તારે પોતાના દીકરાને ખરાબ દેવાય જો અરે હોમીડા તને મારી રણની દિવ્ય રવ ખંભો નો કર્યો પોતાના દીકરાને પથ્થરનો પાળિયો બનાવી દીધો મારી રણની પડાઈની દેવી આવી ફીરી હાલ મારા જુઠિયા તારે શિકાર જોઈશે ને તને હું હાથ દીધો ને શિકાર દઉં જા પણ ત્યારે સમય આવે ને ભાઈ તારે રોવાના દાળિયા કરવા પડે હો વગડામાં કોઈ ભાઈ ન હોય મારી નાયત ન હોય ત્યારે રોવાના કોઈ આરા ન રહે પછી દેવી માં તો ઓરતા થાય પ્રશ્ન મળી આજ મારો નબળું પાણી મૂકી હારાનો હંગાત કરી ભાઈ કે મારો બાપ જુઠિયો બહુ રોયા મરિયણની પડાઈની જેવી આવી ઊભી રહી ગઈ આને મારા જુઠિયા આને હું માલિયાની દેવી એક દી પથ્થરનો પાળિયો નો ધોણાવું અને પથ્થરના પાળિયામાંથી કદાચ જો ખમકારા નો કરું તો મને હોમીડાની દેવીને ખોટ લાગી જાય મણિની પડાઈની દેવી જોજે બડે અડને 52 પાણીની સોપડી છે તારી કલમને ખોટ લાગવા દે એટલે આમાં સોનામાં જેમ સુગંધ ભરી જાય વસ્તુની એવડો ભાવ છે હવે ભાઈ એટલે 551 રૂપિયા મારી દેવી ખાતે હું વિજયભાઈ આપું છું અમારે વિજયભાઈને એકવાર જોરદાર તાલીથી બતાવી લ્યો હા કારણ મારા બાપ કલાની દેવી તમને જાજો આપે ભાઈ આવો ભાવ હોય ને તો ધર્મને દેવું પડે હો ભાઈ અટાણે કલકત્તાની માલિપા ફરે છે એટલું ને પણ આસામની માલિપા ફરીને પાછો આવી આવે